નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શ્રી બાબળેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલય અંતર્ગત ઓનલાઈન એજ્યુકેશન શૃંખલામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શાસ્ત્રી પ્રથમ એટલે કે FYBMના અંગ્રેજી વિષયના વ્યાકરણની વાત કરશું. વિદ્યાર્થી મિત્રો, આપણે 5 માર્ક્સનું જે અંગ્રેજીમાં અનસીન પેસેજ પૂછાય છે, આ અનસીન પેસેજ શું હોય છે? તો કે જે સિલેબસમાં આવતું ન હોય એવું અભ્યાસ 12 થી એક પેસેજ એટલે કે પેરેગ્રાફ આપેલો હોય છે, અને આ પેરેગ્રાફને સમજી અને પેરેગ્રાફની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખવાના થાય છે. મિત્રો, આપણે 5 માર્ક્સમાં આ પેસેજ આપેલ છે, એ પેસેજને પહેલાં તો સમજી અને પછી એના પ્રશ્નના જવાબ એ ઉપરના પેરેગ્રાફમાંથી જોઈને જ લખવાના હોય છે. આ પેરેગ્રાફ ક્યાંથી પૂછવો એ કાંઈ નિશ્ચિત હોતું નથી. કોઈ પણ જગ્યાએથી, કોઈ પણ પુસ્તકમાંથી એક પેરેગ્રાફ ઉઠાવી અને પેપરમાં આપી દેવામાં આવે છે. આ પેરેગ્રાફનું વાંચન કરી એને સરળ શબ્દમાં સમજી અને પછી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપણે લખવાના થાય છે. આ માટે જરૂરી છે કે પેસેજના અર્થઘટન છે એ સારી રીતે થાય. પેસેજનું અર્થઘટન આપણે ત્યારે જ સારી રીતે કરી શકશું જો પેસેજમાં આપેલા શબ્દો એ આપણને સમજાય. ઉદાહરણ માટે આજે હું તમારા માટે એક પેસેજ લઈને આવ્યો છું. આ પેસેજ એનું વાંચન, એનો અનુવાદ, આ પેસેજના કેટલાક શબ્દો એની આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ એ અનસીન પેસેજની નીચે જે પ્રશ્નો આપેલા હશે એ પ્રશ્નોને પણ આપણે સમજવાનો પ્રયાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી સ્લાઇડ પર, સ્ક્રીન પર એક અનસીન પેસેજ એ શો થશે. આ પેસેજ એ પહેલાં એનું અર્થઘટન આપણે જાણીશું કે પેસેજ શું કહેવા માગે છે, કારણ કે એનું અર્થઘટન જો સમજાઈ જાય તો પ્રશ્નના જવાબ લખવા એ આપણા માટે સરળ થઈ પડે. તો અહીંયા એક પેસેજ, એક પેરેગ્રાફ છે, તમારી સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, એને તમે જોઈ શકો છો આ સ્ક્રીન પર. એમાં અનસીન પેસેજ મતલબ કે સિલેબસમાં ના હોય, તમે ભણેલા ન હોય એવો એક પેસેજ કે એક એવો પેરેગ્રાફ જેના પરથી કેટલાક પ્રશ્નોના જવાબ લખવાના આપણે થાય છે. તો એ પેરેગ્રાફ છે એ તમારી સામે છે. ફટાફટ આપણે પેરેગ્રાફ પહેલાં સમજીએ. એ પહેલાં આ પેરેગ્રાફની અંદર આવતા કેટલાક શબ્દો છે એનું સરળ ભાષામાં અર્થઘટન કરીએ. આ શબ્દો જો આપણે સમજાય તો પેરેગ્રાફને સમજવો ઘણો સરળ બને. અહીંયા પેસેજની અંદર કેટલાક શબ્દો આપેલા છે, આ શબ્દો આપણે ઘણી વખત કોઈ જગ્યાએ સાંભળ્યા હોય, એ શબ્દ છે એનું જો આપણે અર્થઘટન સારી રીતે કરી જાણીએ તો પેસેજ સમજવો અને પેસેજની નીચે આપેલા પ્રશ્નો એના જવાબ આપણે લખવા એ આપણા માટે આસાન બની જાય. તો અહીંયા જે પેસેજ આપેલો છે એ પેસેજમાં આપેલા કેટલાક શબ્દો જેને ગુજરાતીમાં શું કહેવાય એની અહીંયા આપણે છણાવટ કરી છે, જેમાં પ્રથમ શબ્દ છે ફિક્શન. આ ફિક્શન શબ્દનો આપણે ઘણી વખત સાંભળો હોય, ખાસ કરીને એન્ટરટેનમેન્ટમાં આપણે ફિક્શન શબ્દ બહુ સાંભળ્યો હોય. કેટલીક વખત તમે લાઇબ્રેરીમાં જાઓ તો ત્યાં પુસ્તકો વાંચતા હોય તો ત્યાં પણ એક વિભાગ આવેલો હોય ફિક્શનનો. તો ફિક્શન એટલે શું? તો કે કોઈ કાલ્પનિક બાબતો એને ફિક્શન કહેવામાં આવે છે. કોઈ પિક્ચર હોય છે, હમણાં તમે પિક્ચરો જોતા હો બોલિવૂડના, હોલિવૂડના, તો એમાં એવા દ્રશ્યો આવે કે જે જોઈને આપણે એવું લાગે કે આ શક્ય જ નથી. હેલિકોપ્ટર પરથી કૂદકા મારી નીચે પડતા હોય, કેટલીક વખત હવામાં ઉડતા હોય,
તો ઇટ્સ નોટ પોસિબલ ફોર હ્યુમન મેનકાઇન્ડ. આપણે ખબર છે કે મનુષ્ય જાત માટે આ અઘરું છે, એ શક્ય નથી, પણ એ કાલ્પનિક હોય છે. પછી પરીઓની કથા, નાના બાળકોને પરીઓની કથા આપણે સંભળાવતા હોય ત્યારે બાળકને તો એ સાચું માનવામાં આવી જાય, સાચું માની લે છે, પણ વાસ્તવિક રીતે એ બધી બાબતો છે કાલ્પનિક હોય છે. તો ફિક્શન છે એ સંપૂર્ણ રીતે કલ્પના સાથે જોડાયેલો છે, એટલા માટે ફિક્શનને કહેશું કાલ્પનિક. બીજો શબ્દ છે નોબલ. નોબલ એટલે ઉમદા, શ્રેષ્ઠ, સારું એવો અર્થ થાય છે. ત્રીજો શબ્દ છે MERE, મિયર. મિયર એટલે માત્ર ને માત્ર, ફક્ત એવો અર્થ કરવામાં આવે છે. ત્યારબાદ શબ્દ છે રીક્રિએશન. મિત્રો, અહીંયા તમે જુઓ તો ક્રિએશન શબ્દ છે ને મૂળ શબ્દ છે. ક્રિએશનનો અર્થ થાય સર્જન કે નિર્માણ, પણ આગળ રી લાગે તો પુનઃ અથવા તો ફરીથી. રીનો અર્થ થાય પુનઃ અથવા ફરીથી, એટલે રીક્રિએશનનો અર્થ થાય ફરીથી નિર્માણ કરવું, ફરીથી બનાવવું એવો અર્થ કરવામાં આવે છે. પછીનો શબ્દ છે PLEASURE, પ્લેઝર. પ્લેઝર એટલે આનંદ, ઉત્સાહ, અતિરેક આનંદ, એને આપણે પ્લેઝર કહીએ છીએ. ત્યારબાદ શબ્દ છે કન્વર્સ, CONVERSE, કન્વર્સ. કન્વર્સ એટલે સંભાષણ અથવા તો વાર્તાલાપ. આ બંને શબ્દોથી આપણે સારી રીતે પરિચિત છીએ. વાર્તાલાપ કરવો અથવા સંભાષણ કરવું એને અંગ્રેજીમાં કન્વર્સ કહેવામાં આવે છે. ત્યાર પછી અંતિમ શબ્દ છે ફેથફુલ. આ શબ્દ આપણે ખાસ કરીને પત્ર લેખનમાં, લેટર રાઇટિંગમાં ખૂબ આપણે સાંભળ્યો હોય. પત્ર લખી પત્ર પૂરો થાય ત્યાં આપણે આપણું જ્યાં નામ લખવાનું હોય છે ત્યાં લખતા હોય, યોર્સ ફેથફુલ, પછી આપણું નામ લખતા હોય, તારો વિશ્વાસુ. તો ફેથફુલનો અર્થ થાય વિશ્વાસુ. તો અહીંયા અનસીન પેસેજમાં આ 6-7 જેટલા શબ્દો એવા નીકળ્યા કે જેનો અર્થ એ આપવો જરૂરી હોય. જો એ અર્થ આપણે જાણતા હોય તો પેરેગ્રાફને વધુ સારી રીતે આપણે સમજી શકીએ. પેરેગ્રાફ સમજાઈ જાય તો બાકી પ્રશ્નનો જવાબ આપવા આપણા માટે સરળ બને. ફરી એક વખત આપણે આ શબ્દો પર નજર કરી લઈએ. FICTION, ફિક્શન. ફિક્શન એટલે કાલ્પનિક, જે વાસ્તવિક નથી, માત્ર ને માત્ર કલ્પનાથી ભરેલું છે એને આપણે કાલ્પનિક કહીશું, ફિક્શન કહેવાય અંગ્રેજીમાં. બીજો શબ્દ છે નોબલ, એટલે શ્રેષ્ઠ અથવા ઉમદા. ત્રીજો શબ્દ MERE, મિયર, ફક્ત અથવા તો માત્ર. પછી જે ચોથો શબ્દ છે રીક્રિએશન. ક્રિએશન એ શબ્દ છે ક્રિએટ ઉપરથી બનેલો છે. ક્રિએટ એટલે સર્જન કરવું, બનાવવું, એને ક્રિએટ કહેવાય. અને ક્રિએટ પરથી ક્રિએશન બને સર્જન અથવા નિર્માણ. આ સર્જન અને નિર્માણ એની આગળ પ્રી પ્રત્યય લાગ્યો છે RE. એ RE પ્રત્યય છે, એટલા માટે રીક્રિએશન શબ્દ બન્યો, જેનો અર્થ થાય ફરીથી નિર્માણ કરવું, ફરીથી બનાવવું એવો અર્થ થાય. PLEASURE, પ્લેઝર. પ્લેઝરનો અર્થ થાય છે આનંદ. કન્વર્સ શબ્દ એના પછી આપેલો છે, CONVERSE, કન્વર્સ. વાર્તાલાપ કરવો અથવા તો સંભાષણ કરવું, ચર્ચા, વાર્તાલાપ, સંભાષણ, આ શબ્દો માટે અંગ્રેજીમાં કન્વર્સ શબ્દ વાપરવામાં આવે છે. છેલ્લો શબ્દ એ ફેથફુલ છે, વિશ્વાસુ વ્યક્તિ, વિશ્વાસુ મિત્ર, વિશ્વાસુ માણસ, જેના પર આપણે પૂર્ણ વિશ્વાસ મૂકી શકીએ એને ફેથફુલ કહેવાય. તો આવા 7 શબ્દો એ પેસેજમાંથી શોધી કાઢ્યા છે કે જેનો અર્થ આપણને જો સમજાય તો આપેલો પેસેજ છે એને વધુ સારી રીતે આપણે સમજી શકીએ. હવે આ શબ્દોનો અભ્યાસ કર્યા પછી આપણે પેરેગ્રાફ સમજવાનો પ્રયાસ કરીએ કે પેરેગ્રાફમાં શું કહેવામાં આવ્યું છે. મિત્રો, પેરેગ્રાફ છે એમાં આપણે કંઈક
તમને પહેલી વસ્તુ તો એ છે કે પેરેગ્રાફ છે એ શેના વિશે છે. તો લાઇબ્રેરી અને વાંચન આ બંનેની સાથે રિલેટેડ આ પેરેગ્રાફ આપેલો છે. પેરેગ્રાફમાં જે આપેલું છે પેસેજમાં એ આપણે વાંચન કરીએ, એનો અનુવાદ કરીએ, અને પછી આ પેરેગ્રાફમાંથી આપણને શું પૂછ્યું છે અને એ કઈ રીતે લખવું એની આપણે ચર્ચા કરીશું. તો પેરેગ્રાફની શરૂઆતમાં જ કહ્યું છે કે અ મેન, એટલે કોઈ વ્યક્તિની વાત કરી છે, અ મેન હુ હેઝ અક્વાયર્ડ, ટુ અક્વાયર્ડ એટલે પ્રાપ્ત કરવું, અક્વાયર્ડ એટલે કોઈ જગ્યાએથી લેવું, મેળવવું, બરાબર, ભેગું કરવું, એકઠું કરવું, એને અક્વાયર્ડ કહેવાય. કોઈ બીજી જગ્યાએથી મેળવવું, પ્રાપ્ત કરવું, એકઠું કરવું, એ અક્વાયર્ડ છે. અ મેન હુ હેઝ અક્વાયર્ડ ધ હેબિટ ઓફ રીડિંગ ઇઝ વેરી હેપી. એવો વ્યક્તિ કે જે પોતે કોઈ પાસેથી વાંચનની ટેવ પાડે, વાંચનની, તો એવો વ્યક્તિ છે એ ખૂબ જ સુખી કે ખુશ માણસ હોય છે. એવું આ સેન્ટેન્સમાં આપ્યું છે, અ મેન હુ હેઝ અક્વાયર્ડ ધ હેબિટ ઓફ રીડિંગ ઇઝ વેરી હેપી. એ માણસ કે જે વાંચનની આદત ધરાવતો હોય, આદત મેળવતો હોય, એવો વ્યક્તિ એ સુખી માણસ હોય, એવું પહેલા વાક્યમાં કહ્યું છે. આગળ કહે છે, હિઝ માઇન્ડ ઇઝ ફિલ્ડ. હિઝ માઇન્ડ એટલે તેનું દિમાગ, ઇઝ એટલે છે, ફિલ્ડ એટલે ભરેલું, તેનું દિમાગ ભરેલું હોય છે. જે વ્યક્તિને વાંચનનો આદત હોય, શોખ હોય, એવા વ્યક્તિનું દિમાગ છે એ ભરેલું હોય છે. કેનાથી ભરેલું હોય છે એની આગળ વાત કરે છે, વિથ નોલેજ, નોબલ થોટ્સ એન્ડ હાઈ આઈડિયાઝ. હવે એ વસ્તુ શું દર્શાવે? તો નોલેજ એટલે તો જ્ઞાન થાય, નોબલ થોટ્સ એટલે ઉમદા વિચારો, અને હાઈ આઈડિયાઝ એટલે ઉચ્ચ, હાઈ એટલે ખૂબ ઊંચા, અને આઈડિયાઝ હોય, આઈડિયલ્સ હોય, એટલે કે જે આઈડિયલ્સ છે ને એ બીજાને માટે આદર્શ હોય છે. તો આવા ઉચ્ચ આદર્શવાદી વિચારો ધરાવતા હોય, ઉમદા વિચારો હોય, અને જ્ઞાનથી સમૃદ્ધ એવું આવા લોકોનું દિમાગ ભરેલું હોય છે કે જે લોકોને વાંચનની આદત હોય છે, એવું કહ્યું છે. એટલે આ પૂર્ણ વાક્ય છે, હિઝ માઇન્ડ ઇઝ ફિલ્ડ વિથ નોલેજ, નોબલ થોટ્સ એન્ડ હાઈ આઈડિયલ્સ. તો એવા વ્યક્તિઓનું દિમાગ છે એ નોલેજથી એટલે કે જ્ઞાનથી, નોબલ થોટ્સ એટલે ઉમદા વિચારોથી, અને હાઈ આઈડિયલ્સ અને ઉચ્ચ આદર્શથી એ લોકોનું દિમાગ છે એ ફૂલ ભરેલું હોય છે. અ મેન હુ ડઝ નોટ રીડ. હવે કેની વાત કરવામાં આવી છે? તો કે એવા વ્યક્તિ કે જેને વાંચનની ટેવ નથી અથવા વાંચતા નથી. અ મેન હુ ડઝ નોટ રીડ ઇઝ પુઅર. કેવો વ્યક્તિ પુઅર છે? POOR, પુઅર એટલે બિચારો અથવા તો ગરીબ. અંગ્રેજીમાં પુઅર શબ્દના બે અર્થ ગુજરાતીમાં મળે છે. પુઅર શબ્દ એક છે જેના અર્થ બે થાય છે, જેમાં એક પુઅર એટલે ગરીબ પણ થાય અને પુઅર એટલે બિચારો પણ થાય. તો એવો વ્યક્તિ, કેવો વ્યક્તિ? તો કે હુ ડઝ નોટ રીડ, કે જે વાંચતો નથી. અ મેન હુ ડઝ નોટ રીડ ઇઝ પુઅર. જે વાંચનની આદત ધરાવતો નથી એવો વ્યક્તિ ગરીબ છે, બિચારો છે. એન્ડ હિઝ લાઈફ ઇઝ એમ્પ્ટી. અને આવા વ્યક્તિ કે જેને વાંચનની આદત નથી, વાંચનનો શોખ નથી, આવો વ્યક્તિ છે એનું જીવન છે ને એ ખાલી ખમ હોય છે. એમ્પ્ટી એટલે ખાલી. જે વ્યક્તિને વાંચનની આદત નથી, જેને વાંચનની ટેવ નથી, એવો વ્યક્તિ એ ખાલી, એનું જીવન છે એ ખાલી ખમ હોય છે. આગળ કહે છે, વી રીડ સમ બુક્સ ફોર મિયર પ્લેઝર. હવે અહીંયા આપણે શા માટે કોઈ પુસ્તક વાંચતા હોય તો એનું કારણ આપતા કહ્યું છે, વી રીડ સમ બુક્સ, આપણે કેટલીક ચોપડીઓ વાંચીએ. શેના માટે? ફોર મિયર પ્લેઝર, ફક્ત ને ફક્ત આનંદ માટે. મિયર એટલે માત્ર, પ્લેઝર એટલે આનંદ. વી રીડ સમ બુક્સ, આપણે કેટલાક પુસ્તકો વાંચીએ,
ફોર મિયર પ્લેઝર, મિયર પ્લેઝર, ફક્ત ને ફક્ત આનંદ ખાતર, એન્ડ એન્ટરટેનમેન્ટ, અને એન્ટરટેનમેન્ટ છે એ છે મનોરંજન. તો આપણે કેટલીક પુસ્તકો વાંચીએ છીએ જે ફક્ત ને ફક્ત આપણને આનંદ અને આપણું એન્ટરટેનમેન્ટ કરે, મનોરંજન કરે, એટલા માટે આપણે પુસ્તકો વાંચીએ છીએ. વેન વી આર ટાયર્ડ, જ્યારે આપણે થાકી ગયા હોઈએ, વેન વી આર ટાયર્ડ, સચ બુક્સ ગીવ અસ હેલ્ધી રિક્રિએશન. જ્યારે આપણે થાકી ગયા હોય અને થાકેલી અવસ્થામાં જ્યારે વાંચન માટે બેસીએ, તો એ વાંચનને લીધે શું થાય? તો કે ગીવ અસ હેલ્ધી રિક્રિએશન, આપણી અંદર તંદુરસ્ત પુનઃનિર્માણ સર્જે છે. તો પુસ્તકો છે એ આપણે ઉર્જા પૂરી પાડે છે, ફરીથી આપણું નિર્માણ કરે છે. બટ વી શુડ નોટ રીડ, હવે તમને ક્વેશ્ચન કરે છે, ચેતવે છે, બટ વી શુડ નોટ રીડ બુક્સ ઓફ ફિક્શન ઓનલી. આગળ કહ્યું છે કે વી શુડ નોટ રીડ બુક્સ, આપણે પુસ્તકો વાંચવા જોઈએ નહીં. કેવા પુસ્તકો? ઓફ ફિક્શન ઓનલી, માત્ર કાલ્પનિક હોય એવા પુસ્તકો જ આપણે વાંચવા જોઈએ નહીં. મતલબ કે પુસ્તકોનું વાંચન છે એમાં માત્ર ને માત્ર કાલ્પનિક પુસ્તકો ન વાંચવા જોઈએ. તો કાલ્પનિક પુસ્તકો વાંચીએ એ સારું છે, પણ માત્ર કાલ્પનિક પુસ્તકો જ ન વાંચવા. આ સિવાય પણ અન્ય કેટલાક પુસ્તકો હોય છે જે કાલ્પનિક સિવાયની પણ સામગ્રી આપણે પ્રોવાઈડ કરતા હોય, પૂરી પાડતા હોય, આવા પુસ્તકો વાંચવા જોઈએ, એવું કહેવાનો અહીંયા ભાવાર્થ છે. વી શુડ નોટ રીડ બુક્સ ઓફ ફિક્શન ઓનલી, આપણે માત્ર કાલ્પનિક પુસ્તકો જ વાંચવા જોઈએ નહીં. વી મસ્ટ ડેવલપ ટેસ્ટ ફોર બુક્સ ઓન હિસ્ટરી, રિલિજન, ટ્રાવેલ, સાયન્સ એન્ડ પોએટ્રી. હવે કયા સંદર્ભના પુસ્તકો આપણે વાંચવા એની વાત કરતાં અહીંયા કહ્યું છે કે હિસ્ટ્રી, હિસ્ટ્રી એટલે ઇતિહાસ, રિલિજન એટલે ધર્મ, ટ્રાવેલ એટલે યાત્રા અથવા મુસાફરીને લગતું, સાયન્સ એટલે વિજ્ઞાન, અને પોએટ્રી એટલે કવિતા. તો ફિક્શન સિવાયના અન્ય પણ કેટલાક પુસ્તકો જેમાં હિસ્ટ્રી હોય એટલે કે ઇતિહાસ હોય, રિલિજન કોઈ ધાર્મિક બાબતો હોય, ટ્રાવેલ કોઈ મુસાફરી કે યાત્રાની રસપ્રદ માહિતી પીરસતા હોય, વિજ્ઞાન કે કવિતાના પુસ્તકો હોય, તો આવા પુસ્તકો આપણે વાંચવા જોઈએ, એવું અહીંયા કહેલું છે. સચ બુક્સ ગીવ પ્લેઝર એન્ડ એજ્યુકેશન. સચ બુક્સ એટલે કે આવા પુસ્તકો. કેવા પુસ્તકો? તો કે જે ઇતિહાસ, ધર્મ, યાત્રા, વિજ્ઞાન અને કવિતાઓ એનાથી ભરેલા હોય, આવા પુસ્તકો છે એ આપણને આનંદ આપે અને આનંદની સાથે સાથે શિક્ષણ પણ પ્રદાન કરે. સચ બુક્સ ગીવ પ્લેઝર એન્ડ એજ્યુકેશન. આવા પુસ્તકો કે જે હિસ્ટ્રી, ઇતિહાસ, રિલિજન એટલે ધર્મ, ટ્રાવેલ યાત્રા, વિજ્ઞાન અને કવિતાથી ભરેલા હોય, આવા પુસ્તકો આપણને આનંદ આપે છે અને સાથે શિક્ષા એટલે કે શિક્ષણ પણ પ્રોવાઈડ કરે છે, શિક્ષણ પણ પૂરું પાડે છે. આગળ કહ્યું છે, બુક્સ આર ધ મોસ્ટ ફેથફુલ ફ્રેન્ડ્સ. વિશ્વાસુ પુસ્તકો છે એ સૌથી વધુ વિશ્વાસુ આપણા મિત્રો છે. કેટલીક વખત આપણો ફ્રેન્ડ હોય વિશ્વાસુ મિત્ર ખરો, પણ એ પણ ક્યારેક આપણી સામે એ દગો કરી શકે છે, પણ પુસ્તકો છે ને એ ક્યારેય પણ આપણે પર દગો કરે નહીં. એટલે કહ્યું છે કે બુક્સ આર ધ મોસ્ટ ફેથફુલ ફ્રેન્ડ્સ. જેટલા પણ વિશ્વાસુ મિત્રો હોય ને એમાં સૌથી વધુ વિશ્વાસુ કોઈ હોય તો એ પુસ્તકો છે. મતલબ કે વિશ્વાસુ કરતાં પણ પુસ્તકો છે એ સૌથી વધુ વિશ્વાસુ આપણા મિત્રો છે. ધે આર ઓલવેઝ રેડી. પુસ્તકો છે ને એ હંમેશા તૈયાર રહીએ છે. શેના માટે તૈયાર રહીએ છે? તો ધે આર ઓલવેઝ રેડી ટુ હેલ્પ અસ. તેઓ હંમેશા આપણને મદદ કરવા માટે ઉત્સુક રહે છે, આપણને મદદ કરવા માટે તૈયાર રહીએ છે. એન્ડ કન્વર્સ વિથ અસ, અને એ આપણી સાથે વાર્તાલાપ કે સંભાષણ કરવા માટે પણ એ તૈયાર હોય છે. તો અહીંયા પુસ્તકોની મહાનતા આપી છે.
પુસ્તકોને આપણી સાથે વણી લેવામાં આવ્યા છે, એનું મહત્ત્વ વણી લેવામાં આવ્યું છે. પુસ્તકો આપણને કઈ રીતે હેલ્પફુલ બને છે એની વિશેષ અહીંયા જે નોલેજ છે એ પીરસવામાં આવ્યું છે. તો આ પેસેજ ઉપરથી આપણે જસ્ટ એટલો ખ્યાલ આવે કે પુસ્તકોનું આપણા લાઈફમાં શું મહત્ત્વ છે, આપણા જીવનમાં પુસ્તકોનું શું મહત્ત્વ છે. મહાત્મા ગાંધી, સ્વામી વિવેકાનંદ આવા તો અનેક વાચકો થયા જેણે પુસ્તકો વિશે ખૂબ ઊંડાણપૂર્વક અભ્યાસ કરી અને જ્ઞાન પ્રાપ્ત કરી અને એ જ્ઞાનને આપણા સુધી પીરસ્યું છે. એ જ્ઞાન થકી આજે આપણે દેશનો વારસો જે છે એ ભવ્ય બન્યો છે. આવા ભવ્ય વારસામાં અનેક લોકોએ પોતાના જ્ઞાન અને સૂઝબૂઝથી પોતે તે જે કંઈ પણ જાણતા તેને પુસ્તક સ્વરૂપે પ્રકાશિત કરી અને આપણા સુધી એ માહિતી, લેખો વગેરે પહોંચતું કર્યું છે, જેનો ઉપયોગ કરી અને આપણે આપણું સમૃદ્ધિ છે એ વધારી છે અને ભવિષ્યમાં પણ વધારતા રહેશું. તો આવા સુંદર મજાનો પેસેજ એક ઉદાહરણ તરીકે લીધો છે. મને બહુ આ પેસેજ ગમ્યો એટલે આ પેસેજ મેં લીધો છે. હવે માની લ્યો કે પરીક્ષામાં નથી પૂછાવાનો, પણ માની લ્યો કે આ પેસેજ પરીક્ષામાં પૂછાણો, તો એ પેસેજ કદાચ પૂછાય પણ ખરો, નહીં પૂછાય. પણ માની લ્યો કે આ તો એક માત્ર ઉદાહરણ છે તમારી સામે, આ પેસેજ તમારી સામે રાખ્યો છે. પેસેજ પૂરો થાય ત્યાં પેસેજની નીચે કેટલાક પ્રશ્નો આપેલા હશે. આ પ્રશ્નો સમજીએ અને ઉપરનો પેસેજ સમજી લઈએ તો પ્રશ્નના ઉત્તર આપવા આપણા માટે ખૂબ સરળ થઈ પડે. તો ઉપરનો પેરેગ્રાફ આપણે સારી રીતે સમજી લીધા પછી પ્રશ્નને સમજીએ. તો પહેલો પ્રશ્ન આપેલો છે, હુ ઇઝ હેપી. હવે હેપી કોણ છે? તો બધા હેપી હોય. આપણે કોઈ પ્રશ્ન કોઈ કહીએ કેમ છો, તો આપણે તરત કહીએ કે મજામાં, આપણે બધા હેપી છીએ, એમ નહીં. આ પેસેજની અંદર કેવા વ્યક્તિને સુખી બતાવવામાં આવ્યો છે, આ પેસેજ મુજબ કયો માણસ કે કોણ માણસ ખુશ છે, તો એનો આન્સર આપણે પહેલી જ જે બે લીટી છે એની અંદર આવી જાય. શું શરૂઆત કરી હતી? અ મેન હુ હેઝ અક્વાયર્ડ ધ હેબિટ ઓફ રીડિંગ. એવો વ્યક્તિ કે જેને વાંચવાની ટેવ હોય, ઇઝ વેરી હેપી, તે ખુશ છે. એટલા માટે હુ ઇઝ હેપીનો જવાબ આપણે લખ્યો છે, અ મેન હુ હેઝ અ હેબિટ ઓફ રીડિંગ. એવો વ્યક્તિ કે જેને વાંચનનો શોખ છે, ઇઝ હેપી, તે ખુશ છે. અહીંયા પહેલો પ્રશ્ન પૂરો થયો. બીજો પ્રશ્ન આપેલો છે, બુક્સ આર ઓલવેઝ રેડી ટુ ડોટ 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 ડોટ. પુસ્તકો છે એ હંમેશા, ઓલવેઝ એટલે હંમેશા, રેડી એટલે તૈયાર હોય છે. શેના માટે તૈયાર હોય છે બુક્સ? હંમેશા શેના માટે તૈયાર હોય છે? તો કન્વર્સ વિથ અસ. પુસ્તકો છે એ હંમેશા આપણી સાથે. આ પેસેજનું છેલ્લું સેન્ટેન્સ તમે જુઓ, દે આર ઓલવેઝ રેડી ટુ હેલ્પ અસ એન્ડ કન્વર્સ વિથ અસ. પુસ્તકો આપણી સાથે વાર્તાલાપ કરવા કે સંભાષણ કરવા માટે હંમેશા તત્પર હોય છે, તૈયાર હોય છે. તે બીજો પ્રશ્નનો જવાબ થયો. ત્રીજો પ્રશ્ન પૂછેલો છે, બુક્સ ઓન હિસ્ટરી, ટ્રાવેલ, રિલિજન ગીવ અસ. હવે જે ઇતિહાસ, યાત્રા, ધર્મ સાથે જ સંકળાયેલા પુસ્તકો છે એ આપણને આપે છે, શું આપે છે આ પુસ્તકો આપણને શું આપે એની વાત કરતા આપણે જે છેલ્લેથી ચોથી લાઈન છે એમાં સ્પષ્ટ આપેલું છે. એમાં લખેલું છે કે વી મસ્ટ ડેવલપ ટેસ્ટ ફોર બુક્સ ઓન હિસ્ટરી, રિલિજન, ટ્રાવેલ, સાયન્સ એન્ડ પોએટ્રી. સચ બુક્સ, જો હવે અહીંયા જવાબ ચાલુ થાય છે, સચ બુક્સ ગીવ પ્લેઝર એન્ડ એજ્યુકેશન. આવા પુસ્તકો કે જે ઇતિહાસ, ધર્મ, યાત્રા અને કવિતા એની રસથાળ પીરસતા હોય એ કેવા હોય છે, તો એની વાત કરતાં અહીંયા લખ્યું છે કે એજ્યુકેશન એન્ડ પ્લેઝર. આવા પુસ્તકો છે એ આપણને શિક્ષણ અને આનંદ બે વસ્તુ પૂરા પાડે છે. તો એ આપણા ત્રીજા પ્રશ્નનો જવાબ થયો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે પેરેગ્રાફ પૂછાય
કે જે ક્યારેય પણ આપણા ટેક્સ્ટબુકમાં ના હોય, આપણે ભણતા ના હોય, પણ બહારથી કોઈ એક પેરેગ્રાફ અહીંયા પેપર સ્ટાઇલ મુજબ 5 માર્ક્સમાં મૂકે છે, આ પેરેગ્રાફનું વાંચન કરી એમાં આવતા શબ્દો છે એના અર્થો જાણી અને પછી સરળતાથી આ આપેલા પેસેજને આપણી ભાષામાં દિમાગમાં અનુવાદ કરતું જવું, શું કહેવા માગે છે એ પેસેજ સમજાઈ જાય, પછી નીચે આપેલા પ્રશ્નોનો અભ્યાસ કરવો કે પ્રશ્નમાં શું પૂછ્યું છે, એ મુજબ પ્રશ્નમાં જે માહિતી માંગી હોય, જે પૂછી હોય, એ માહિતીને ઉપર આપેલા પેરેગ્રાફમાંથી શોધી અને જવાબ સ્વરૂપે લખવાની હોય છે. 5 માર્ક્સનો આ સવાલ છે. બોર્ડમાં યુનિવર્સિટીની પરીક્ષામાં 5 માર્ક્સમાં આ અનસીન પેસેજ પૂછાય છે. તો આવા અનસીન પેસેજનો એક આપણે ઉદાહરણ છે જેનો આપણે અભ્યાસ કર્યો. ફરીથી જ્યારે આપણે મળીશું ત્યારે અન્ય વિશેષ કોઈ મુદ્દાની ચર્ચા કરીશું. ત્યાં સુધી સૌ વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.